હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગ્રેવીવાળું ટેસ્ટી મકાઈનું શાક. એમ તો આ મકાઈનું શાક ઘણી અલગ અલગ રીતે બનાવવામાં આવે છે, પણ આજે આપણે થોડી પંજાબી સ્ટાઇલમાં શાક બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે પહેલાં ક્યારેય આ રીતે આ શાક ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી એને બનાવીને ટ્રાય કરજો. તો ચલો વગર વાર કરીએ, ફટાફટ એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક કુકર લઈ લઈશું. એની અંદર આપણે 5 નંગ મકાઈના ટુકડા ઉમેરી દઈશું. 2 મીડિયમ સાઇઝની મકાઈ લઈને એમાંથી સેન્ટરવાળો જે ભાગ હોય ત્યાંથી જ મેં આ રીતે 5 ટુકડા કટ કરી લીધા હતા. ગ્રામમાં 130 ગ્રામ જેટલા ટુકડા છે. બાકીની મકાઈના દાણા કાઢીને આપણે પછી યુઝ કરીશું. તો સ્વાદ મુજબ એમાં અડધી પોણી ચમચી મીઠું અને 5 ચમચી મેં હળદર ઉમેરી છે. હવે એમાં આપણે 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 2 થી 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને આ મકાઈને બાફી લેવાની છે. તો અહીંયા મેં 2 થી 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી જે કુકરની વરાળ છે એ એની જાતે જ નીકળવા દીધી હતી. પછી કુકર ખોલ્યું છે તો તમે જોઈ શકો છો આપણી મકાઈ સરસ બફાઈ ગઈ છે. જો તમે એક મકાઈનો દાણો હાથમાં લઈને એને તોડીને જોશો તો આરામથી મેશ થઈ જશે, આરામથી તૂટી જાય છે. તો હવે આ મકાઈનું જે આપણે પાણી છે એ નિતારી લેવાનું છે અને અત્યારે એને સાઈડ પર રહેવા દઈશું. હવે ગ્રેવી બનાવવા માટે આપણે એક પેન લઈશું. એમાં 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જીરું, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 2 નંગ તીખા લીલા મરચાં ઉમેરીશું. 10 થી 12 આપણે એમાં લસણની કળી ઉમેરીશું. સાથે જ આપણે એમાં એક નાનું તમાલપત્ર ઉમેરીશું. એક નાની આપણે જાવંત્રી ઉમેરવાની છે. જાવંત્રી બિલકુલ પણ વધારે ના ઉમેરવી. એક સ્ટાર ફૂલ એટલે કે બાદીઓ ઉમેરીશું. એક ડગર ફૂલ ઉમેરીશું. 1 ઇંચનો તજનો ટુકડો અને 2 લવિંગ ઉમેરીશું. સાથે જ આપણે 1 ટેબલસ્પૂન જેટલા ગ્રામમાં 10 ગ્રામ મગજતરીના બી ઉમેરીશું અને 2 ટેબલસ્પૂન જેટલા ગ્રામમાં 20 ગ્રામ કાજુ ઉમેરીશું. હવે આને બરાબર મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈએ. બધું જ 1 મિનિટ સંતળાઈ જાય એ પછી આપણે એમાં એક મોટી સાઇઝનો કાંદો ઉમેરીશું. ગ્રામમાં 150 ગ્રામનો એક મોટો કાંદો લઈને એને મોટા ટુકડામાં જ મેં કટ કર્યો છે. હવે એની અંદર સાથે જ આપણે 2 મીડિયમ સાઇઝના ગ્રામમાં 200 ગ્રામ જેટલા ટામેટાં પણ એડ કરીએ, જેને પણ મેં મોટા ટુકડામાં કટ કર્યા છે. સ્વાદ મુજબ અડધી પોણી ચમચી એમાં મીઠું ઉમેરી દઈએ. મીઠું આપણે મકાઈના દાણા મકાઈ બાફતી વખતે પણ એડ કર્યું હતું. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 5 થી 6 મિનિટ માટે એને કૂક કરવાનું છે. જ્યાં સુધી ટામેટાં અને કાંદા સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે બધું જ ચડવા દઈશું. 5 થી 6 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કાંદા ટામેટાં આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને આપણે પંખા નીચે રાખીને ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ કરવાનું છે. તો જ્યારે આપણું મિશ્રણ ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યારે આપણે એક મોટો મિક્સર જાર લઈશું. એમાં બધું જ એડ કરીને પીસી લઈશું. તો પીસતી વખતે ધ્યાન એટલું રાખવાનું છે કે જે ખડા મસાલા ઉમેર્યા છે એ કાઢી નથી લેવાના. જો ખડા મસાલા સાથે પીસીશું તો જ ગ્રેવીનો સ્વાદ સારો આવશે. બસ જાવંત્રી એડ કરવામાં જ તમારે ધ્યાન રાખવાનું છે. એક નાની જ જાવંત્રી ઉમેરવી, વધારે ઉમેરશો તો પણ ગ્રેવીનો સ્વાદ બગડી જશે. તો પીસતી વખતે જેમાં 3/4 કપ એટલે કે પોણો કપ મેં પાણી એડ કર્યું છે અને બધું જ આપણે એકદમ સ્મૂધ પીસી લેવાનું છે. તો આપણી જે ગ્રેવી છે પીસાઈને રેડી છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ પીસી છે મેં. હવે મેં ગેસ ઉપર સેમ એ જ પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેર્યું છે. બીજું પેન લેવું હોય તો તમે બીજું પણ લઈ શકો છો. 2 ટેબલસ્પૂન જેટલું જ આપણે એમાં બટર ઉમેરીશું. બટર એડ કરવાથી ગ્રેવીનો સ્વાદ થોડો વધારે સારો આવે છે. તો બટરને આપણે બરાબર ઓગાળી લઈએ. તેલ અને બટર ઓગળી જાય, બરાબર ગરમ થઈ જાય એ પછી એમાં આપણે જે ગ્રેવી પીસીને રાખી હતી એ બધી જ એડ કરી દઈશું. હવે આપણે બરાબર મિક્સ કરીને ઢાંકીને 6 થી 7 મિનિટ માટે આ ગ્રેવીને કૂક કરવાની છે. તો સાથે જ એમાં હું બધા સૂકા મસાલા પણ ઉમેરી દઉં છું. જેમાં મેં 1 ટેબલસ્પૂન કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હિંગ તમારે શરૂઆતમાં તેલ બટરમાં જ ઉમેરી દેવાની છે. હું ભૂલી ગઈ હતી એટલે મેં પછી ઉમેરી છે. સ્વાદ મુજબ મેં મીઠું પણ એડ કરી દીધું છે. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી આ ગ્રેવીને કૂક કરવાની છે મીડિયમ ફ્લેમ પર. 6 થી 7 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ જ શકો છો ગ્રેવીમાંથી થોડું થોડું તેલ અલગ થઈ ગયું છે. વચ્ચે એકાદ વાર મેં એને ઢાંકણ ખોલીને મિક્સ કરી લીધું હતું જેથી ગ્રેવી તળિયામાં ચોંટી ના જાય. તો હવે એની અંદર આપણે અડધો કપ જેટલા ગ્રામમાં 60 ગ્રામ જેટલા મકાઈના કાચા જ દાણા એડ કર્યા છે.
મિક્સર જારની અંદર જ આપણે 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી એડ કરીને એ પણ એમાં ઉમેરી દઈશું અને ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને 3 થી 4 મિનિટ એને ચડવા દઈશું, જેથી જે મકાઈના દાણા કાચા છે એ પણ ચડી જાય. 3-4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. મકાઈના જે દાણા આપણા કાચા હતા એ હવે સરસ ચડી ગયા છે, તો જે આપણે મકાઈ બાફીને રાખી હતી આખી એ એમાં એડ કરી દઈએ. 1 ચમચી કસૂરી મેથી જેને મેં તવા પર થોડી શેકી લીધી હતી એ આપણે હાથથી ક્રશ કરીને એડ કરી દઈએ. એનાથી ગ્રેવીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલી ઘરના જ દૂધની જે ફ્રેશ મલાઈ હોય છે એ એડ કરીશું. એનાથી પણ ગ્રેવી એકદમ ટેસ્ટી બને છે. બરાબર મિક્સ કરીને હવે આપણે ફરીથી ઢાંકણ ઢાંકીને ફાઇનલી 2 થી 3 મિનિટ માટે આ શાકને કૂક કરીશું. ગ્રેવી બિલકુલ પણ કાચી ના રહેવી જોઈએ. જો ગ્રેવીમાં થોડી પણ કચાશ રહી ગઈ તો શાકનો સ્વાદ બિલકુલ સારો નહીં આવે. તો ફાઇનલી એને ઢાંકીને 2-3 મિનિટ આપણે કૂક થવા દઈશું. 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. તો આપણું મકાઈનું ગ્રેવીવાળું પંજાબી શાક બનીને તૈયાર છે. તો છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. તમે પણ આ પંજાબી સ્ટાઇલ મકાઈની સબ્જીની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. તો હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ બટન પર ક્લિક કરવાનું બિલકુલ ના ભૂલતા. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. થોડા મકાઈના દાણા અને ચીઝ છીણીને આપણે એને ગાર્નિશ કરી લઈશું છેલ્લે.